હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે। આજે હું તમારા માટે નવી રેસીપી લઈને આવી છું। જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો જેથી તમને અમારા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે। આપણે આજે ચણા મેથીનું અથાણું બનાવવાના છીએ। તેના માટે મેં 150 ગ્રામ ચણા લીધા છે અને 150 ગ્રામ મેથી લીધી છે। એ બેયને મેં 8 કલાક માટે પલાળી દીધા હતા। હવે મેં આની પહેલાં જે કેરીનું અથાણું બનાવેલું હતું એનું પાણી મારા પાસે ખાટું છે, તેમાં હું 3 કલાક માટે બેયને પલાળી દઈશ। આપણે આ બધા ચણામાં ખાટા પાણીમાં નાખી દઈશું। આ બધી મેથી પણ આમાં નાખી દઈશું। મારા પાસે ઝીણી મેથી હતી એટલે મેં એ પલાળી, તમે જાડી મેથી પણ લઈ શકો છો, બેનો સ્વાદ સરસ જ હોય છે। ચણા અને મેથી આપણે આ ખાટા પાણીમાં 3 કલાક માટે પલાળી દઈશું। એકદમ સરસ ખાટું પાણી ચણા અને મેથીમાં ચડી જાય ત્યાં સુધી આપણે એમાં રાખશું। આ તમે જોઈ શકો છો કે આમાં જો એકદમ સરસ હળદર ચડી ગઈ છે, ચણા અને મેથી એકદમ ફૂલી ગયા છે। હવે આપણે એને પાણીમાંથી કાઢી લઈશું ને 2-3 કલાક માટે આપણે એને છાપવા માટે રેસ્ટ દઈ દઈશું। અને એકદમ પાણીમાંથી નિતારી પછી આપણે એને 2-3 કલાક માટે સૂકવી દેશું। એકદમ સરસ નીતરી ગયા છે। અને આપણે એકદમ સરસ છૂટા કરી નાખવાના એટલે જલ્દી સુકાઈ જાય। બહુ નથી સુકાવાના, ખાલી એનું પાણીનો જે ભાગ હોય ને સુકાઈ જાય। તમે જો આપણા ચણા અને મેથી કેવા સરસ ફૂલી ગયા છે ને એમાં સરસ કલર પણ ચડી ગયો છે। આપણે જો ચણા અને મેથી જે સુકાવ્યા હતા 3 કલાક માટે એ સરસ સુકાઈ ગયા છે। તો હવે આપણે એનો મસાલો જોઈ લઈશું। મેં અહીંયા રેડીમેડ જ મસાલો લીધો છે, જે બજારમાં આવે છે એ જ એમાં હું એડ કરીશ। 150 ગ્રામ મસાલો છે આ, ને માંડવીનું તેલ મેં લીધું છે 250 ગ્રામ। તમે રાઈનું પણ એમાં એડ કરી શકો, હું માંડવીનું નાખું છું। હવે આપણે એનો મસાલો રેડી કરશું। મેં આ ચપટી હિંગ લીધી છે, અડધી ચમચી જેટલી। આમાં મસાલામાં હિંગનો ફ્લેવર તો હોય જ છે, તો પણ હું થોડુંક એડ કરું છું, મને સારું લાગે છે। હવે આમાં હું ચણા અને મેથી એડ કરી દઈશ। ચણા અને મેથી મેં એડ કરી દીધા। હવે એમાં તેલ નાખીશ। આમાં જોઈએ ને એ પ્રમાણમાં તેલ નાખવાનું, પછી આપણે જ્યાં બરણીમાં ભરીએ ને ત્યારે તેલ નાખવાનું। મીઠું છે ને આમાં મસાલામાં આવે જ છે, એટલે પછી આપણે એનો ટેસ્ટ કરીને પછી આપણે મીઠું એમાં એડ કરવાનું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું। આમાં કેરીની પણ કટકી એડ કરાવાય છે અંદર બધી મિક્સ કરવામાં, પણ હું નથી નાખતી, કેમ કે હું અલગથી જે કેરીનું અથાણું બનાવેલું હોય છે ને તો આમાં હું નથી નાખતી। આ ખાલી ચણા અને મેથીનું જ છે। આ ચણા મેથીનું અથાણું જો આપણે કમ્પ્લીટ થઈ ગયું છે। હવે આપણે એને બરણીમાં ભરી લઈશું। મિક્સ થઈ ગયું છે એકદમ સરસ રીતે, એને આપણે બરણીમાં ભરી લઈશું।
પછી આપણે એમાં ઉપરથી તેલ એડ કરશું અને એકદમ દાબી ને પછી ભરવાનું ને એમાં થોડીક જગા રાખવાની 4 કે 5 દિવસ થશે ને તો ચણા પણ એકદમ ફૂલી જશે અને મેથી એમ અને દાબીને ભરી ને પછી ઉપરથી આપણે એમાં તેલ માંડવીનું નાખશું અને આપણે એકદમ દબાવી ભરી દેવાનું વરસ દિવસ માટેનું આ અથાણું કમ્પ્લીટ છે આપણે એક જ હાથે જો કાઢતા હોય ને તો આપણું અથાણું કોઈ દિવસ ખરાબ નથી થતું હવે આપણે આમાં તેલ એડ કરશું નવશેકું તેલ છે ગરમ કરીને ઠારેલું આપણે અથાણાથી અડધો ઇંચ જેટલું ઉપર આવે ને એટલું તેલ આપણે એમાં એડ કરવાનું